હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય કિચન। આજે હું એકદમ સ્વાદિષ્ટ આલુ પરોઠાની રેસીપીનો વિડીયો શેર કરીશ। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। આલુ પરોઠા બનાવવા માટે 2 કપ ઘઉંના લોટમાં 1 ચમચી મીઠું અને 2 પાવડા તેલ નાખી બરાબર મિક્સ કરી લો। હવે તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લો। લોટને બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો બાંધવો। પછી તેમાં તેલ નાખી તેને કૂણવી લો। પરોઠાનો મસાલો બનાવવા માટે મેં અહીં એક ઝીણું સમારેલું લીલું મરચું, ટમેટું, 1 લીંબુનો રસ, કોથમરી, 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી ખાંડેલું મરચું, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો, 1 ચમચી મીઠું અને બાફેલા બટેટા લીધેલા છે। બટેટાનો છૂંદો કરી તેમાં લીંબુનો રસ, કોથમરી, મરચાં, ટમેટાં અને બધા મસાલા એડ કરીશું। પછી તેને મિક્સ કરી દો। તમારા ટેસ્ટ પ્રમાણે તમે મરચું વધારે કે ઓછું કરી શકો છો। મેં અહીં 2 ચમચી મરચું વધારે એડ કર્યું છે। લોટનો લુવો કરી મીડિયમ રોટલી વણી વચ્ચે છૂંદો મૂકો। પછી તેને ચારેય સાઈડથી પેક કરી લોટમાં રગદોરી પરોઠું વણી લો। હવે લોટીને ગરમ કરી પરોઠાને મૂકી થોડીવાર આગળ પાછળ શેકી પરોઠાની ફરતે તેલ નાખી ઉપર પણ તેલ લગાવી તળી લો। આવી જ રીતે બીજી બાજુ પણ તળી લો।
રીતે બધા પરોઠા બનાવી લો। હવે લોટનો લુવો લઈ તેમાં વાટકી જેવો શેપ આપી તેમાં માવો ભરી પેક કરી લોટમાં રગદોળી પરોઠું વણી લો। પછી તેને પણ તળી લો। જે સાઈડ કાચું લાગે ત્યાં દબાવીને તળી લો। હવે કટરની મદદથી 4 ટુકડા કરી સર્વ કરો। જો તમને આ રીતે આલુ પરોઠાની રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલ સ્વાદને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી।